હવામાં ઉડવું. See, now I'm levitating. જુઓ અત્યારે હું ઉડી રહ્યો છું. એ કેવી રીતે થાય તમે એમ પૂછો છો કે તે શક્ય છે કે નહીં એમ. જુઓ ઇઝ ઇટ પોસિબલ, શું આ શક્ય છે? હા, તે શક્ય છે. કેવી રીતે કરી શકાય? તેની ઘણી રીતો છે, અથવા અમુક રીતો છે જેના દ્વારા તમે ગુરુત્વાકર્ષણ માટે ઓછામાં ઓછા ઉપલબ્ધ થઈ શકો. એવા અમુક અભ્યાસ અને ક્રિયાઓ છે જેનાથી તમે ગુરુત્વાકર્ષણ માટે ઓછા ઉપલબ્ધ થઈ શકો છો. તેથી કદાચ કોઈ હવામાં ઉડી શકે એ શક્ય છે, અથવા જ્યારે તમારી કુંડલીની જબરદસ્ત બળ સાથે ઉઠે છે ત્યારે કદાચ વ્યક્તિ ભલે હવામાં ન ઉડે, પણ કદાચ શરીર તેની મેળે ઉપર ઉઠી પાછું નીચે આવી જાય છે. એ તેનું ત્યાં ન રહે, પણ ઉપર જાય ને નીચે આવે, ઉપર જાય ને નીચે આવે. જો તમે થોડો પ્રયત્ન કરો, કોઈ જ પ્રયત્ન વગર આમ થઈ રહ્યું છે, પરંતુ જો તમે થોડો પ્રયત્ન કરો તો બસ થોડા પ્રયત્નથી જ્યારે તમારી ઉર્જાઓ ઉપર ઉઠેલી હોય ત્યારે આવું થાય છે. શું તમે માયમ્મા વિશે સાંભળ્યું છે, જે તમિલનાડુના મહિલા સંત હતા? માયમ્મા, કોઈ નથી જાણતું તેઓ ક્યાંથી આવેલા, પણ નાક નકશી જોઈને એવું લાગતું કે તેઓ નેપાલી હતા. પણ એ ક્યારે કંઈ બોલતા નહીં. તેઓ કન્યાકુમારીમાં હતા, દક્ષિણ ભારત, જ્યાં પૂરું થાય તે સ્થળ. હંમેશા તેમના મિત્રો કૂતરાઓ હતા. કાયમ તેમની પાછળ કૂતરાઓનું ટોળું રહેતું. તેમને કૂતરાઓ સાથે એટલી લાગણી જોડાયેલી હતી કે તેમની માટે તેઓ હોટલોમાંથી ખાવાનું ચોરી લેતા. તમે જાણો છો ને, આ નાની હોટલવાળા વડા અને અન્ય વસ્તુઓ રાખે છે. તેઓ એ ઝૂંટવીને એમના કૂતરાઓને ખવડાવી દેતા. ઘણીવાર લોકો તેમની સાથે મારપીટ પણ કરતા. લોકો તેમને મારતા કે પથ્થર મારતા, કેમ કે તેઓ બધા પાસેથી ખોરાક ઝૂંટવીને કૂતરાને ખવડાવી દેતા. તેઓ ક્યારેય બોલતા નહીં. પછી લોકોએ જોયું. અમુક સમયે જ્યારે લોકોએ તેમને જોયા ત્યારે તેઓ સમુદ્રની લહેરો પર તરતા હતા. એ ફક્ત આ રીતે બેસીને તરતા. તો પછી આ કારણે લોકોએ તેમને હેરાન કરવાનું બંધ કર્યું. લોકો એમના ખોરાક બચાવીને રાખતા, પણ તેમને મારતા નહીં, કેમ કે લોકોએ તેમને સમુદ્ર પર તરતા જોયા હતા. એવી ઘણી રીતો છે જેનાથી તમે ગુરુત્વાકર્ષણની અસર પ્રત્યે ઓછા ઉપલબ્ધ બની શકો છો. શું હું તે કરી શકું છું? હું તો ધરતી પર ચાલવા માંગુ છું. મારો તરવા કે ઉડવાનો કોઈ ઈરાદો નથી. કેટલાક લોકો જે હઠયોગના માર્ગ પર ચાલે તે સામાન્ય રીતે આવા પરાક્રમો કરે છે. તેનું જીવનના સ્તર પર કોઈ મહત્વ નથી. ઇટ ઇઝ ઓફ નો લાઈફ સિગ્નિફિકન્સ. નાઉ ઇફ યુ ફ્લોટ, હવે જો તમે દિવસમાં થોડી મિનિટો માટે પાણી પર કે હવામાં તરતા હો તો એ તમારા જીવનને કઈ રીતે બદલી શકે? અહીં આપણા સઘળા પ્રયત્નો એ માટે થઈ રહ્યા છે કે તમે જીવનમાંથી પસાર થઈ શકો. જમીન પર ચાલીને જ, પરંતુ તમે જીવનમાંથી પસાર થઈ શકો. ભલે તમારા જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે, ભલે કેવી પણ પરિસ્થિતિઓનો સામનો કરો, છતાં તમે તેનાથી પ્રભાવિત થયા વિના જીવનમાંથી પસાર થઈ શકો. એક બાળકની જેમ, જેવા તમે જન્મ્યા ત્યારે હતા, તેમજ તમારા જીવનમાં કેટલીક વસ્તુઓ થાય તેનાથી કોઈ ફરક પડતો નથી. કેટલું ખોટું થાય, બહુ જ ખોટું થાય, દરરોજ એક કટોકટી આવે તો પણ જો તમે તેનાથી પ્રભાવિત થયા વિના જીવન પસાર કરી શકો, આ છે ચમત્કાર. હું ઈચ્છું છું કે તમે બધા ચમત્કાર કરો. તમારી મૃત્યુશૈયા પર જો તમે નવજાત શિશુ જેવા હો તો તેનો અર્થ એ કે તમે એક અદ્ભુત ચમત્કાર કર્યો છે. જીવનની પરિસ્થિતિઓથી પ્રભાવિત ના થઈને એ શક્ય છે. તો અમને તે ચમત્કાર કરવામાં રસ છે.
હવામાં તરવો, પાણી પર ચાલવો, તેનું તમે શું કરશો? 3 દિવસ જો તમે પાણી પર ચાલશો, જ્યારે તમે બધાનું ધ્યાન ખેંચશો તો તમને તે સારું લાગશે, પણ જો દરરોજ તમે તેમ કરશો તો કોઈ તમને જોશે નહીં, તેઓ બધા તેમની સ્પીડ બોટ લઈને બસ કરતા બાજુમાંથી જતા રહેશે. પછી તમે પણ ઈચ્છશો કે મારી પાસે બોટ હોવી જોઈએ, ખરું ને?